આવો આવો નીરવભાઈ, કેમ છો? બસ મજા મજા. શું યાદ કરી અમને? એક ફ્રીજ અને એક ટીવી લેવાનું છે. અરે વાહ, તો દિવાળી આવે તો કઈ ઓફર બોફર તો હશે ને? ઓફર નો તો ઢગલો છે, તમે થાકી જશો એટલી ઓફર છે અમારી પાસે. અને આપણે કેશમાં લેવાનું જો, રોકડા લઈને જ આવ્યો અરે છો. વાહ, એ ઉભા રહો અત્યારે ફાઇનાન્સમાં સાહેબ જોરદાર કેશબેક ઓફર છે સાહેબ. આઈડીએફસી બેંકમાં ઇન્સ્ટન્ટ અત્યારે કેશબેક ઓફર ચાલે છે સાહેબ. એમાં અત્યારે તમારે આઈડીએફસી બેંકમાં 3 સ્ટેપની જર્ની છે સાહેબ. તો એમાં તમારે આઈડીએફસી નો QR કોડ કરવાનો છે, એમાં પાન કાર્ડ નંબર, મોબાઈલ નંબર, ઓટીપી, એના ઉપરથી તમારી ઇન્સ્ટન્ટ એપ્રુવલ આવી જશે, પ્રી એપ્રુવલ ઓફર આવી જશે સાહેબ. એમાં હું જોવે? એમાં તમારું પાન કાર્ડ ને આધાર કાર્ડ સાહેબ જોશે અત્યારે. ઉભા રહ્યો, આપી જ દો અત્યારે. હાલો બોલો, બીજું કઈ જોવે આમાં? કરો હાલો જલ્દી. સાહેબ તમારા એક ઓટીપી આવ્યો છે. હા લ્યો ને. કોંગ્રેચ્યુલેશન સર. કેટલું આવ્યું આપણે? તમારે 1 લાખ રૂપિયાની સાહેબ પ્રી એપ્રુવલ લિમિટ આવી છે અને 2900 રૂપિયા ઇન્સ્ટન્ટ કેશબેક આવ્યું છે સાહેબ. વાહ ભાઈ વાહ. તો